હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું પનીર ભુરજી. સાથે પનીર પણ બનાવીશું. એ એકદમ સરળ અને ફટાફટ બની જતી આ રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. સૌથી પહેલાં પનીર બનાવવા એક પેનમાં 1 લીટર દૂધ ગરમ કરવા મૂકી દેવાનું અને દૂધને ઉકાળી લેવાનું. હવે મેં અહીંયા અડધી વાડકી જેવું પાણી લીધું છે અને તેમાં 2 ચમચી વિનેગર એડ કરવાનું અને મિક્સ કરી લેવાનું. તો હવે દૂધમાં પણ એક ઉભરો આવી ગયો છે, તો તેમાં વિનેગરવાળું પાણી થોડું થોડું એડ કરતા જવાનું, એટલે દૂધ ફાટી જશે અને તેમાંથી પનીર બની જશે. તો તમે વિનેગરના બદલે લીંબુનો રસ અથવા તો ખાટા દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા પનીર અને પાણી તમે જોઈ શકો છો કે અલગ થઈ ગયું છે. તો આ પનીર બની ગયું છે. હવે એક નીચે વાસણ રાખી લેવાનું અને તેના ઉપર કાણાવાળું બાઉલ રાખી લેવાનું અને બાઉલમાં કોટનનું કપડું મૂકી દઈશું અને તેમાં પનીર બનાવ્યું હતું તે એડ કરી લેવાનું, જેથી પનીરમાંથી પાણી નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ અહીંયા પનીર બની ગયું છે ને. તો હવે તેમાં ઉપરથી થોડુંક પાણી એડ કરી લઈશું, જેથી કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય પનીર બનવાની અને આપણું પનીરમાં જે ખટાશ હોય તેનો ભાગ પણ નીકળી જશે. બસ, તો હવે પનીરને આ રીતે થોડી વાર રહેવા દઈશું, જેથી પનીરનું પાણી નીકળી જાય. અને આ શાકમાં પનીરમાં થોડું પાણી રહેશે ને તો પણ કંઈ જ વાંધો નહીં આવે. તો આ પાણીનો આપણે ઉપયોગ પરોઠા બાંધવામાં કરી શકાય. જ્યાં નીચે પાણી હતું ને તેનો પરોઠા બાંધવામાં ઉપયોગ કરી લેવાનો. હવે પનીર ભુરજીનું શાક બનાવવા એક પેનમાં 2 ચમચી બટર એડ કરી લેવાનું અને 3 ચમચી જેવું તેલ એડ કરી લઈશું. તેમાં 1 ચમચી ચણાનો લોટ એડ કરી લેવાનો અને લોટને ધીમી આંચે શેકી લેવાનો. તો ચણાનો લોટ એડ કરવાથી શાકમાં એક બાઇન્ડિંગ રહેશે. લોટનો કલર સહેજ ચેન્જ થાય એટલે લોટ શેકાઈ જાય એટલે તેમાં એક મીડિયમ કેપ્સિકમ મેં અહીંયા સમારીને લીધું છે, ઝીણું સમારી લેવાનું. 2 મીડિયમ ડુંગળી તેને પણ ઝીણી સમારી લેવાની. તો મેં ડુંગળીને ચોપરમાં ક્રશ કરી લીધી છે અને ટામેટાને પણ ચોપરમાં ક્રશ કરીને એડ કરી લઈશું. ટામેટા એકદમ ઝીણા સમારીને પણ એડ કરી શકાય અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની આંચ મીડિયમ રાખવાનો. ડુંગળી, ટામેટા અને કેપ્સિકમના ભાગનું જ અત્યારે મીઠું એડ કરવાનું. તો આ પનીર ભુરજીના શાકને આપણે બહુ વધારે વેજીટેબલને ચડાવવા દેવાના નથી, થોડા ક્રન્ચી જ રાખવાના છે. હવે તેમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરીશું. તો આ શાકને આપણે બીજા પંજાબી શાકની જેમ સાંતળવાનું નથી. હવે તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી કિચન કિંગ મસાલો અથવા તો ગરમ મસાલો એડ કરવાનો અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ શાક તમે જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે અને ફટાફટ બની જાય છે. હવે તેમાં પનીર બનાવેલું એડ કરી લઈશું. તો આ રીતેથી હાથેથી થોડું મેશ કરીને એડ કરી લેવાનું. તો ઘરે આ રીતે પનીર બનાવીને જે તાજું બનાવેલું પનીર હોય છે ને તેનો ટેસ્ટ તો બહુ સરસ આવે છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો જરૂરિયાત પ્રમાણે થોડું ગરમ પાણી એડ કરીશું. તો આ શાકમાં બહુ વધારે પડતું પાણી એડ નથી કરવાનું, સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું એડ કરી લેવાનું. તો થોડુંક મીઠું એડ કરીશું, કારણ કે આપણે આગળ પણ થોડુંક મીઠું એડ કર્યું હતું, એટલે ધ્યાન રાખીને મીઠું એડ કરવાનું. તો અહીંયા લાલ મરચું મને થોડું ઓછું લાગે છે એટલે રેગ્યુલર 1/4 ચમચી જેટલું મરચું પાવડર એડ કર્યું છે. ટેસ્ટ કરી લેવાનું, કંઈ પણ ઓછું લાગે તો એડ કરી લેવાનું. 2 ચમચી ફ્રેશ મલાઈ અથવા તો ક્રીમ એડ કરી લેવાની.
લીલા ફ્રેશ સમારેલા દાણા એડ કરીશું અને 1 ચમચી કસૂરી મેથી એડ કરવાની અને ગેસની આંચ બધું જ મિક્સ કરીને બંધ કરી લઈશું. તો આ શાકને બહુ ચડવવા દેવાનું નથી, બસ આ રીતે થઈ જાય એટલે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો એકદમ પરફેક્ટ એવું પનીર ભુરજીનું શાક બનીને તૈયાર છે. તેને બ્રેડ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.